હેલો વિદ્યાર્થી મિત્ર, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં ને વિદ્યાર્થી મિત્ર? ધોરણ 10 ની અંદર આપણે ગણિતના ચેપ્ટર નંબર 14માં 14.2 નો અભ્યાસ આજે આપણે કરવાનો છે. તો હું દરેક વિદ્યાર્થી પાસે એવી આશા રાખીશ કે આજે આપણે એટલે કે લાસ્ટ સુધી લેક્ચરમાં જ્યાં સુધી અભ્યાસ કરેલો હતો તે તમે બધાએ તૈયાર કરેલું હશે જ, અને તમે કરતા જ આવો છો એવું હું માનું છું. વિદ્યાર્થી જે નહીં કરેલું હોય એ વિદ્યાર્થીને લોસ જાય છે. એટલે ખાસ કરીને દરેક વિદ્યાર્થી મિત્ર, જે હોમવર્ક મળે છે એ હોમવર્ક કરતા રહ્યો, અને ફોટા મોકલવાના ફરજિયાત છે, એ ભૂલવાનું જ નથી વિદ્યાર્થી મિત્રો. કારણ કે તો અમને ખબર પડે કે તમે તૈયારીમાં છો કે નહીં. બરાબર? ન સમજાય તો મેં તમને વિદ્યાર્થી મિત્ર કીધું છે, ઓન ધ સ્પોટ જ્યારે દાખલો ગણો છો ત્યારે ફોટો મને તાત્કાલિક ફોન કરીને તમે પૂછી લ્યો, હું તમને જવાબ દઈશ જ. તો વિદ્યાર્થી મિત્ર, આજે આપણે આગળ વધીએ તો સ્વાધ્યાય 14.2માં બહુલકની રીતમાં આગળ વધવાનું છે. તો પહેલો દાખલો જુઓ. પેલા વિદ્યાર્થી મિત્રો, નીચેનું કોષ્ટક એક વર્ષ દરમિયાન એક દવાખાનામાં દાખલ થયેલા દર્દીઓની ઉંમર દર્શાવે છે. આપેલ માહિતીનો બહુલક અને મધ્યક શોધો અને તેનું અર્થઘટન કરો. વિદ્યાર્થી મિત્ર, આ દાખલો બે રીતે ગણવાનો છે, અર્થઘટન પણ કરવાનું છે. વિદ્યાર્થી મિત્ર, એટલે આપણે બે વસ્તુ તૈયાર કરી અને અર્થઘટન કરશું. તો હું તમને આ દાખલો છે ને આખે આખો વ્યવસ્થિત રીતે ગણાવું છું, બે રીતે. જુઓ વિદ્યાર્થી મિત્ર, સૌ પ્રથમ વર્ગ તમને આપેલા છે. ઓકે, 5 થી 15, 15 થી 25, 25 થી 35, 35 થી 45, 45 થી 55, 55 થી 65. આવૃત્તિ આપેલી છે 6, 11, 21, 23, 24 અને 5. તો વિદ્યાર્થી મિત્ર, સૌ પ્રથમ તો મારું કામ એ છે કે સૌથી મોટી આવૃત્તિ કઈ છે? 23. માટે બહુલકીય વર્ગ 35 થી 45 થશે. સમજાય છે? સૌથી મોટી આવૃત્તિ 23 છે, માટે બહુલકીય વર્ગ 35 થી 45 થાય, આ લખવું પડે. પછી જ તમે આ સૂત્રનો ઉપયોગ કરી શકો છો વિદ્યાર્થી મિત્ર, ડાયરેક્ટ નહીં ચાલે. તો ઝેડ બરાબર એલ પ્લસ એફ વન માઇનસ એફ ઝીરોના છેદમાં 2f1 - f0 - f2 ગુણ્યા એચ. સમજાણું વિદ્યાર્થી? તો ઝેડ બરાબર એલ એટલે અધસીમાં બહુલકીય વર્ગ 35 થી 45 જે છે એની કિંમત 35 છે. તો એલ એટલે 35 વત્તા એફ વન એટલે બહુલકીય વર્ગની આવૃત્તિ 23, માઇનસ એફ ઝીરો એટલે ઉપરના વર્ગની આવૃત્તિ 21, છેદમાં 2m ને એફ વન એટલે 23, એફ ઝીરો એટલે 21, અને એફ ટુ એટલે બહુલકીય વર્ગના નીચેના વર્ગની આવૃત્તિ 14, અને ગુણ્યા એચ એટલે વર્ગ લંબાઈ 10 10ની છે. કેટલા કેટલાનો ગાળો છે? 10 10નો છે. તો જો વિદ્યાર્થી મિત્રો, હવે ઝેડ બરાબર 35 પ્લસ 23માંથી 21 બાદ કરો એટલે 2 23 2 46, માઇનસ 21 ને 14, આ બંનેનો સરવાળો કરો એટલે માઇનસ 35 અને ગુણ્યા 10. તો ઝેડ બરાબર 35m પ્લસ 10 2 20 અને 46માંથી 35 બાદ કરો એટલે 11. તો ઝેડ બરાબર 35m 20 ભાગ્યા 11 કરો વિદ્યાર્થી મિત્ર, એટલે 1.82 આવતો હશે ભાગાકાર. 20 ભાગ્યા 11 કરો એટલે 1.82 આવતો હશે, એટલે કે 35 + 1.82 સરવાળો કરો એટલે ઝેડ બરાબર 36.82 થશે. સમજાણું વિદ્યાર્થી? તો આ આપેલ માહિતીનો માત્ર બહુલક હોય તો, હવે આપણે મધ્યક પણ શોધવાની વાત કરેલી છે વિદ્યાર્થી. ચાલો તો મધ્યક શોધવા માટે આગળ વધીએ. તો જે વર્ગ આપેલા હતા એ ફરીથી આવૃત્તિ પણ જે આપેલી હતી, ટોટલ સિગ્મા એફ આઈ બરાબર 80 થશે. હવે વિદ્યાર્થી મિત્ર, મધ્યક શોધવા માટે આગળની રીત મુજબ ત્રીજું ખાનું આપણે બનાવતા XI નું જ બનાવવાનું ફરજિયાત. કયું? XI નું જ ખાનું બનાવવાનું છે વિદ્યાર્થી.
तो एक साई नो खानु कई रीते बनावीश, तो कि आ बने नो सरवाड़ो भांगिया बे करवानो, एटले के पांच प्लस पंदर एटले वीस, वीस भांगिया बे एटले दस, वर्ग लंबाई दस दस नी छे तो आमा दस उमेरो एटले वीस, वीस मां दस उमेरो एटले त्रीस, त्रीस मां दस उमेरो एटले चालीस, चालीस मां दस उमेरो एटले पचास, पचास मां दस उमेरो एटले साठ, एक बे त्रण चार पांच छ। विद्यार्थी मित्र छ छे तो तमने अनुकूल आवे ए रीते धारी सको छो, छूट छे जाओ। एक साई ना खाना माथी धारेलो मध्यक आपणे गम्मे त्यांथी धारी शकीए छीए, समझाई छे? आने पण हूँ धारी सकु छु, आने पण धारी सकु छु, आने पण धारी सकु छु, आने पण, आने पण, आने पण, कोई पण वस्तु ने हूँ धारेलो मध्यक ए जे छे धारी सकु छु। चालो आपणे अत्यारे हाल में आ मुजब धारी लउ छु, तमे गमे धारी सकशो, पण आ खानू त्यार बाद ए रीते बनावानू तमे जे धारो छो ए मुजब, पछी आ मुजब नो आवे पछी, बराबर? तो चालो अत्यारे मैं धार्यू छे धारेलो मध्यक ए बराबर त्रीस, तो एनी सामे यूआई नु खानु बनाव, एटले सूत्र याद होवू जोईए विद्यार्थी मित्र, आनु सूत्र लखवू फरजियात छे, आम नहीं चाले। तो एक यूआई बराबर एक्स आई माइनस ए छेदमा एच, पछी अहीं जीरो मूकी दियो, धारेलू छे एनी सामे ऊपर माइनस एक, माइनस बे नीचे एक, बे तन प्लस में आवशे। हवे विद्यार्थी मित्र एफ आई यूआई नु खानु बनावानु थाय छे, साहेब एफ आई यूआई नू खानू कई रीते बनशे? आ एफ आई नू खानू छे, आ यूआई नू खानू छे, ई बेनो ગુણાકાર, छ दू बार पण माइनस, अगियार एकु अगियार पण माइनस, एकवीस गुणिया जीरो एटले जीरो, त्रेवीस एकु त्रेवीस, चौद दू अठ्यावीस, पांच तेरी पंदर, समझाणु? तो हवे आपणे आमां शुं करवानुं विद्यार्थी, बार अने अगियार एटले त्रेवीस, पण केवा त्रेवीस? माइनस, प्लस वाळीनो आ बधानो सरवाळो छासठ, छासठ माथी त्रेवीस बाद करो एटले तेतालीस, मोटानी निशानी मोटा आ छे तो आ, बराबर? छासठ माथी माइनस त्रेवीस बाद करी नाखो एटले तेतालीस वही था, तो आने कहेवामां आवे छे सिग्मा एफ आई यू आई। शुं कहेवाय? तो एने कहेवामां आवे छे विद्यार्थी मित्र सिग्मा एफ आई યુઆઈ, સમજાણું? આટલું આ કોષ્ટક કઈ રીતે બનાવ્યું એ સમજાઈ ગયું ને? હવે આપણે મધ્યક શોધવા માટેનું સૂત્ર, વર્ગ લંબાઈ સમાન છે એટલે વિચલનની રીતે જ દાખલો ગણવાનો થશે, તો વિચલનની રીતનું સૂત્ર આ મુજબ છે, એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ ના છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, તો એક્સ બાર બરાબર એ એટલે ધારેલો મધ્યક ત્રીસ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ એટલે આવેલો ટોટલ તેતાલીસ, છેદમાં સિગ્મા એફઆઈ એટલે આવૃત્તિનો ટોટલ એંસી, અને ગુણ્યા વર્ગ લંબાઈ એચ એટલે ગાળો દસ દસ નો, જીરો જીરો ઉડાડી દે વિદ્યાર્થી મિત્રો। તો એક્સ બાર બરાબર ત્રીસ પ્લસ તેતાલીસ ભાંગ્યા આઠ એટલે પાંચ પોઈન્ટ ત્રણસો પિચોતેર એટલે આડત્રીસ કરી શકાય, ત્રીજો અંક પોઈન્ટ પછી પાંચ કે પાંચથી મોટો હોય તો આગળના આંકડામાં એક ઉમેરી અને પોઈન્ટ પછી બે સંખ્યા કરી શકાય છે, આવો નિયમ છે। તો એક્સ બાર બરાબર ત્રીસ ને પાંચ પાંત્રીસ પોઈન્ટ આડત્રીસ, હવે વિદ્યાર્થી મિત્ર પાંત્રીસ પોઈન્ટ આડત્રીસ અને બહુલકનો જવાબ મળ્યો તો છત્રીસ પોઈન્ટ બ્યાસી, તો અર્થઘટન કરવાની વાત કઈ રીતે વિદ્યાર્થી મિત્રો? જો હવે તમને સમજાવી દેવાનું અર્થઘટન, આવું હેડિંગ આપવાનું છે, હો મધ્યવર્તી સ્થિતિમાન અનુસાર અર્થઘટન કરતા બહુલકની સરખામણીમાં મધ્યકની સરાસરી ઓછી મળે છે તેમ કહેવામાં આવે છે, સમજાણો? મધ્યવર્તી સ્થિતિમાનના માપ અનુસાર અર્થઘટન કરતા બહુલકની સરખામણીમાં મધ્યકની સરાસરી ઓછી મળે છે તેમ કહેવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે આપણે આનું અર્થઘટન પણ કરવાનું થશે, ઓકે વિદ્યાર્થી મિત્રો? તો દાખલા નંબર બે આગળ વધીએ, તો બીજો દાખલો છે, જુઓ આ મુજબ નીચેની માહિતી પરથી, માહિતી બસો પચીસ વીજ ઉપકરણો ના ઘટકનો અવલોકન કરવામાં આવેલ આયુષ્ય એટલે કે કલાકોમાં દર્શાવે છે,
માહિતીનો બહુલક શોધો. આ માહિતીનો શું શોધવાનો છે વિદ્યાર્થી મિત્રો? બહુલક શોધવાનો છે. ખાલી બહુલક જ કીધું છે ને, તો વર્ગ પેલા આ મુજબ છે વિદ્યાર્થી મિત્રો, સમજી લેજો. વર્ગ પેલા આ મુજબ છે વિદ્યાર્થી મિત્રો, ખાલી વર્ગને સમજો. પહેલો વર્ગ 0 થી 20, 20 થી 40, 40 થી 60, 60 થી 80, 80 થી 100 અને 100 થી 120. અને આવૃત્તિ આ મુજબ છે 10, 35, 52, 61, 38 ને 29. હવે વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ બહુલક શોધવા માટે મેં કીધું છે એ મુજબ વાક્ય લખવું પડે. તો અહીંયા તમે જુઓ, સૌથી મોટી આવૃત્તિ કઈ છે? 61, એટલે એને F1 કેસી, એની ઉપરની આવૃત્તિને F2 કે 0 કેસી, એની નીચેની આવૃત્તિને F2 કેસી. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો અહીંયા લખવું પડે, સૌથી મોટી આવૃત્તિ 61 છે માટે બહુલકીય વર્ગ 60 થી 80 થાય. બહુલકીય વર્ગ 60 થી 80 થાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ લખવાનું ને પછી સૂત્ર મૂકવાનું થાય, ડાયરેક્ટ ન ચાલે. તો ઝેડ બરાબર એલ પ્લસ કાઉન્સમાં F1 - F0 ના છેદમાં 2F1 - F0 - F2 ગુણ્યા એચ. ચાલો, તો હવે ઝેડ બરાબર એલ એટલે બહુલકીય વર્ગની અર્ધસીમા વિદ્યાર્થી મિત્રો 60, વત્તા F1 એટલે બહુલકીય વર્ગની આવૃત્તિ 61, માઇનસ F0 એટલે બહુલકીય વર્ગના ઉપરના વર્ગની આવૃત્તિ 52, છેદમાં 2 એમ ને એમ, F1 એટલે 61 માઇનસ F0 એટલે 52 માઇનસ F2 એટલે બહુલકીય વર્ગના નીચેના વર્ગની આવૃત્તિ 38 અને ગુણ્યા વર્ગ લંબાઈ ગાળો 20 નો છે વિદ્યાર્થી મિત્રો, એટલે H બરાબર 20 બરાબર ગુણ્યા 20. હવે સાદું રૂપ આપો, જુઓ તો ઝેડ બરાબર 60 + 61 માંથી 52 બાદ કરો એટલે 9, અહીંયા 61 × 2 કરો એટલે 122, 52 અને 38 એટલે 90 - 20. હવે વિદ્યાર્થી મિત્રો શું કરું છું? તો જુઓ, ઝેડ બરાબર 9 × 20 છેદમાં 122 માંથી 90 બાદ કરતા 32 વધતા. હવે અહીંયા છેદ ઉડાડી દઉં તો ઝેડ બરાબર 9 એમ ને એમ, 10 × 2 = 20 અને 16 × 2 = 32, એટલે કે 10 × 9 કરો એટલે કે ઝેડ બરાબર 60 + અહીંયા 60 આવશો બધામાં, 60 + 10 × 9 = 16. હવે 90 ને 60 16 વડે ભાંગી નાખવાનું એટલે કે ઝેડ બરાબર 60 + 90 ને 16 વડે ભાંગો એટલે 5.625. હવે વિદ્યાર્થી મિત્રો, તમને કીધું એ મુજબ પોઈન્ટ પછી 5 ત્રીજો અંક 5 કે 5 થી મોટો હોય તો એમાંથી એને કેન્સલ કરી અને આગળના એક આંકડામાં ઉમેરી દેવાનો, એક ઉમેરવાનો, એટલે કે ઝેડ બરાબર 60 + 5.63 એટલે કે એ બેનો સરવાળો કરો તો ઝેડ બરાબર 65.63 થશે. અહીંયા ભૂલ છે, 60.63 નહીં, 60 + 5.63 એટલે 65.63 થાય. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાયની અંદર 2 દાખલાનો અભ્યાસ કરેલો છે, પણ પહેલો દાખલો છે એ 2 રીતનો હતો, એટલે 2 દાખલા તો એ જ ગણાય છે. તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, આજના જે આ 2 દાખલા ગણેલા છે એ 2 દાખલા 2 વખત ગણી અને ફોટા પાડી અને મોકલવાના રહેશે. બરાબર વિદ્યાર્થી મિત્રો, આમાં જો કાંઈ ન સમજાણું હોય તો તમે મને ફોન કરીને પૂછી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આગળના દાખલા માટે આવતીકાલે અભ્યાસ કરશી. આવજો.